Namaste Shivusha. Welcome students to online session of legal aspect of business. આપણે થર્ડ યુનિટથી સ્ટાર્ટ કર્યું હતું, that is Factories Act. થર્ડ યુનિટથી Factories Act. Factories Actમાં આપણે objective scope of act, પછી important definitions, inspector, certified surgeon, health of workers, સેફટી ઓફ વર્કર્સ કમ્પ્લીટ કર્યું છે. હવે આપણે કન્ટિન્યુ કરશું વેલફેર ઓફ વર્કર્સથી, દેટ ઇઝ સેક્શન નંબર 42 to 50. એના પછી આપણે જોશું વર્કિંગ આવર્સ ઓફ એડલ્ટ, સેક્શન નંબર 51 to 62, રાઈટ. એટલે આ ટોપિક કમ્પ્લીટ થાય એટલે તમારો યુનિટ પણ કમ્પ્લીટ થઈ જશે, રાઈટ. Welfare provision, section number 42 to 50. પહેલું છે એમાં વોશિંગ ફેસિલિટી, સેક્શન નંબર 42. સેક્શન નંબર 42 પ્રમાણે વોશિંગ ફેસિલિટી છે એ હોવી જરૂરી છે. There should be washing facility in every factory for the workers, separate for male and female workers, properly screened, conveniently accessible and shall be kept clean. શું કહે છે? વોશિંગ ફેસિલિટી મેલ્સ અને ફિમેલ્સ માટે અલગ અલગ હોવી જોઈએ, રાઈટ. અને એ એવી જગ્યાએ હોવી જોઈએ જ્યાંથી એ લોકો કન્વિનિયન્ટલી પહોંચી શકે એ પ્લેસ ઉપર, અને એ ચોખ્ખી હોવી જોઈએ. નેક્સ્ટ છે સેક્શન 43માં કહે છે ફેસિલિટી ફોર સ્ટોરિંગ એન્ડ ડ્રાઇંગ ઓફ ક્લોથિંગ. ફેસિલિટી ઓફ સ્ટોરિંગમાં there should be a facility so that workers can place their clothes not worn during the manufacturing process. There should be facilities so that workers can dry their wet clothes. હવે ક્લોથ્સની વાત કરે છે. ઘણી જગ્યાએ કેવું હોય, મેન્યુફેક્ચરિંગ યુનિટમાં કામ કરવાના કપડાં અલગથી આપે છે. તો જ્યારે વર્કર્સ આવે છે એના જે ક્લોથ્સ કે બીજા બધી વસ્તુ એ લોકોને પ્રોવાઈડ કરે છે, એ પહેરીને એને કામમાં જવાનું હોય છે. તો એના માટે એક પ્લેસ હોવી જોઈએ જ્યાં એના પોતાના ક્લોથ્સ છે એ ચેન્જ કરી શકે, એઝ વેલ એઝ એને જે પહેર્યા હોય એ ક્લોથ્સ પહેલાં પહેરીને આવ્યા હોય એ ક્લોથ્સ ક્યાંક પ્લેસ કરી શકે. ડ્રાય કરવા માટે પણ એના ભીના કપડાં હોય કદાચ, તો એને સુકાવવાની પણ ફેસિલિટી હોવી જોઈએ. ફેસિલિટી ફોર સિટિંગ, સેક્શન નંબર 44. Suitable arrangement for sitting shall be provided and maintained for all workers obliged to work in a standing position. If the workers can do the work by sitting, there should be a sitting arrangement for the workers. હવે શું કહે છે? ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવાની કહે છે. સિટિંગ ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવી જોઈએ વર્કર્સ માટે, રાઈટ. જે લોકો કામ કરે છે ઊભા ઊભા એના માટે પણ સિટિંગ ફેસિલિટી હોવી જોઈએ. If the workers can do the work by sitting, there should be arrangement for the workers. Sitting facilities માટે અરેન્જમેન્ટ પણ હોવી જોઈએ વર્કર્સ માટે. First aid appliances, section number 45. There should be at least one first aid box for every 150 workers. 150 વર્કર્સ હોય તો એટલીસ્ટ એક ફર્સ્ટ એડ બોક્સ હોવું જરૂરી છે. It should have the prescribed content. જે વસ્તુ નેસેસરી છે એ બધી વસ્તુ એ ફર્સ્ટ એડ બોક્સમાં અવેલેબલ હોવી જોઈએ. A responsible person should hold a certificate on first aid treatment.
સર્ટિફિકેટ ફોર ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ શુડ બી ગિવન, રાઈટ? કોઈક એવું હોવું જોઈએ જેને પાસે સર્ટિફિકેશન હોય. નેક્સ્ટ કે છે an ambulance room should be there if the number of workers is more than 500. 500થી વધારે વર્કર્સ વર્ક કરતા હોય તો ઇમરજન્સી રૂમ્સ હોવા જોઈએ અને એમ્બ્યુલન્સનો પણ અરેન્જમેન્ટ હોવું જોઈએ. Canteen. Section number 46. If the number of workers is more than 250, the government may make rules for canteen. 250થી વધારે માણસો કામ કરતા હોય તો ત્યાં કેન્ટીનની ફેસિલિટી હોવી જોઈએ. The government may make rules regarding foodstuff, construction, furniture, equipments of canteen. કેન્ટીનના પણ થોડાક રૂલ્સ છે, જેમ કે એનું ફૂડ સ્ટફનું, એનું કન્સ્ટ્રક્શન, ફર્નિચરિંગ, ઇક્વિપમેન્ટ્સ જે પણ વસ્તુ છે એમાં અવેલેબલ હોવી જોઈએ. નેક્સ્ટ છે શેલ્ટર, રેસ્ટ રૂમ, લંચ રૂમ, સેક્શન નંબર 47. When 150 workers are working, there should be restroom, lunchroom, etc. Such places should be have a drinking water facilities, etc. The restrooms, lunchrooms ને આ બધે 150થી વધારે વર્કર્સ હોય તો અલગથી ફેસિલિટીઝ આપવી પડે. એની સિવાય શું કહે છે, ડ્રિંકિંગ વોટર ફેસિલિટીઝ પણ પ્રોવાઈડ કરવી જોઈએ ત્યાં. લંચ રૂમ હોય તો ત્યાં આ બધી વસ્તુ હોવી જોઈએ, રાઈટ? નેક્સ્ટ છે ક્રિશિસ, સેક્શન નંબર 48. નાના છોકરાઓને રાખે ને એને ક્રિશિસ કહે. કોઈ ફિમેલ વર્ક કરતી હોય અને એના છોકરાઓનું ત્યાં ધ્યાન રાખવામાં આવે, that is known as crisis facility. If the number of women worker is more than 30, there should be the crisis. It should be sufficiently lighted, ventilated, and to be under the charge of trained women. જ્યાં 30થી વધારે ફિમેલ વર્કર્સ કામ કરતી હોય ત્યાં ક્રિશિયસ ફેસિલિટીઝ હોવી જરૂરી છે. પ્લેસ છે એ ફુલ્લી વેન્ટિલેટેડ હોવી જોઈએ, સફિશિયન્ટ લાઇટિંગ હોવી જોઈએ અને જ્યાં જે વુમનને તમે રાખો છો બધાનું ધ્યાન રાખવા માટે એ વેલ ટ્રેન્ડ હોવી જોઈએ. વેલફેર ઓફિસર્સ, સેક્શન નંબર 49. If the number of workers is 500 or more, there should be a welfare officer to look after the welfare of workers. જ્યાં 500 કે 500થી વધારે વર્કર્સ કામ કરતા હોય ત્યાં વેલફેર ઓફિસરને આપણે અપોઇન્ટ કરવું જરૂરી છે. In nutshell, નટશેલ એટલે ઇન બ્રીફ સેન્ટેન્સ, રાઈટ? આપણે એમ કહીએ છીએ ઇન બ્રીફ સમઅપ કરીએ ત્યારે ક્રિશિસ ફેસિલિટી તો શું કીધું તું, મોર દેન 30 વર્કર્સ વુમેન વર્કર્સ હોય ત્યારે, રેસ્ટ રૂમ, શેલ્ટર્સ, લંચ રૂમ્સ તો એ મેક્સિમમ ક્યારે તો 150 વર્કિંગ વુમન્સ હોય છે ત્યારે, રાઈટ? પછી કુલ ડ્રિંકિંગ વોટર ફેસિલિટી તો મોર દેન 250 વર્કર્સ હોય છે ત્યારે, canteen facilities more than 250 workers હોય છે ત્યારે, ambulance room, doctors, nurses, dress compounder more than 500 workers હોય છે ત્યારે, welfare officer more than 500 workers, lady welfare officer more numbers of women workers હોય ત્યારે, રાઈટ? એટલે આપણે આ સમઅપ કરતી વખતે આ બધી વસ્તુ કહીએ છીએ. નેક્સ્ટ આવે છે વર્કિંગ અવર્સ ઓફ એડલ્ટ. એડલ્ટના વર્કિંગ અવર્સની વિશે તમને અહીંયા વાત કરે છે કે એનો વર્કિંગ ડ્યુરેશન્સ કેટલો કેટલો હોવો જોઈએ. Working hours, section number 51. Weekly hours not more than 48 hours a week. અઠવાડિયામાં
48 અવર્સથી વધારે કામ કરવાનું જરૂરી નથી, રાઈટ. બાકીનું કેવું કહેવાશે? ઓવર ટાઈમ કહેવાશે. વર્કિંગ અવર્સ it should not extend to 48 hours. Next is section number 52. First day of the week. As per that, Sunday shall be a weekly holiday. ગમે તે એક દિવસ તો હોલિડે હોવી જ જોઈએ. સ્પેશિયલી સન્ડે પ્રિફરેબલ છે, રાઈટ. વીકલી હોલિડે હોવી જોઈએ. સાથે 7 દિવસ કામ નથી કરવાનું, એક દિવસ રજા આપવાની છે. Section number 53. Compensatory holidays. Where a weekly holidays is denied, he shall be allowed to well the compensate holiday within a month. હવે શું કહે છે કે જ્યાં તમને લોકોને હોલિડેઝ આપે છે, રાઈટ, ત્યારે હોલિડેઝ પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે. રવિવારે અગર હોલિડે હોય અને તમે બોલાવો છો તો એવી સિચ્યુએશનમાં તમારે હોલિડેના પૈસા પણ દેવા પડશે. પછી વર્કિંગ અવર્સમાં બીજું શું કહે છે? સેક્શન નંબર 54. Daily working hoursમાં no adult worker shall be allowed to work in a factory for more than 9 hours in any day. 9 કલાકથી વધારે કોઈને પણ ફેક્ટરી પ્રિમાઇસીસમાં એડલ્ટને વર્ક કરવાની પરમિશન નથી. સેક્શન નંબર 55. ઇન્ટરવલ્સ ફોર રેસ્ટ. નો ઇન્ટરવલ ફોર રેસ્ટ એમાં શું કહે છે? નો વર્કર્સ શેલ વર્ક ફોર મોર દેન 5 hours before he had an interval for rest of at least half an hour. 5 કલાક કામ કરે પછી અડધી કલાકનો રેસ્ટ આપવો જરૂરી છે, પછી એ કામ કરશે તો રેસ્ટ ઇન્ટરવલ હોવું જોઈએ. ઇન્સ્પેક્ટર્સ મે ઇન્ક્રીઝ અપ ટુ 6 hours. ઇન્સ્પેક્ટર હોય તો 6 કલાક એક ધારું કામ કરી શકે છે. સ્પ્રેડ ઓવર. સેક્શન નંબર 56. સ્પ્રેડ ઓવરમાં શું કહે છે? ઇન્ક્લુઝિવ ઓફ રેસ્ટ interval theory shall not, sorry, rest interval, they shall not spread over more than 10.5 hours in any day. Rest interval છે, mistake છે, it is more than 1 hours in a day. કરેક્શન કરી લેજો. રેસ્ટ ઇન્ટરવલનો પીરિયડ 1.5 કલાકથી વધારે હોવો જોઈએ નહીં. ઇન્સ્પેક્ટર્સ મે ઇન્ક્રીઝ ધ સ્પ્રેડ ઓવર અપ ટુ 12 hours. 12 કલાક સુધી. લેટ મી કરેક્ટ, આ 10.5 જ છે. સ્પ્રેડ ઓવર કીધું છે એટલે રેસ્ટ ઓવર સિવાયનું કલાક એને જે કામ કરવાના છે એનું. Night shift. If shift extended beyond midnight, a holiday for him will mean a period of 24 hours beginning when his shift end. કોકને નાઇટ આપી હોય તો બીજા દિવસે ઓફ હોય એવો રૂલ છે, કારણ કે એને 24 કલાકની આરામની જરૂર છે, એને નાઇટ કરી છે એટલે. Prohibition overlapping shift. Overlapping shift. Section number 58. Workers shall not be carried in any factory by means of system of shifting so arranged that more than one rally of worker is engaged in the work of same kind of that same time. શું કે છે? વર્કર્સ છે તમે કેરીડ આઉટ નથી કરતા. શિફ્ટ છે એ ઓવરલેપ ન થવી જોઈએ, રાઈટ. આને આ માણસ બીજી શિફ્ટમાં ન હોવો જોઈએ એવું અરેન્જમેન્ટ કરવું જોઈએ. Extra wages for overtime. Section number 59. If workers work for more than 9 hours a day or more than 48 hours a week, extra wages should be given. 48 કલાકથી વધારે કામ કરે છે તો એવી સિચ્યુએશનમાં એક્સ્ટ્રા વેજીસ એ લોકોને આપવું જોઈએ. વેજીસ એટ ટ્વાઇસ ધ ઓર્ડિનરી રેટ. એક્સ્ટ્રા વેજ છે, ઓવર ટાઈમના પૈસા ડબલ હોવા જોઈએ.
compared to ordinary rate. Restriction on double employment, section number 60. No worker is allowed to work in any factory on any day on which he has already been working in any other factory. જે જગ્યાએ એક ફેક્ટરીમાં કામ કરતો હોય તો બીજી ફેક્ટરીમાં એને ત્યાં કામ કરવાનું નથી, ઈ જ દિવસે ઈ જ વર્કિંગ અવર્સમાં, રાઈટ? એટલે ડબલ એમ્પ્લોયમેન્ટ ક્યાંય થાય નહીં. Notice of period of work for adult workers, section number 61. Notice to be displayed at the same time, conspicuous place. Period of periods to be fixed beforehand. Classification of workers group. Copy of notice is duplicated and any change to be sent to inspector. કેટલાક કામ કરે છે એડલ્ટ વર્કર્સ એની વાત કરે છે, એનો પીરિયડ ફિક્સ કરેલો હોય છે. તમારે નોટિસ એ લોકોને આપવાની છે કે સો એન્ડ સો ટાઈમ પીરિયડમાં તમારે વર્ક કરવાનું છે, ફિક્સ પીરિયડ હોય છે, કયા વર્કિંગ ગ્રુપમાં એ બિલોંગ કરે છે એ કહેવાનું છે, રાઈટ? કાંઈ પણ ચેન્જીસ હોય તો આપણે ઇન્સ્પેક્ટરને જાણ કરાવવાની છે કે ભાઈ આ વર્કર્સને અમે આમાં શિફ્ટ કર્યા છે, સો એન્ડ સો, રાઈટ? Registration of adult workers, section number 62 to 63. The managers should maintain register of adult workers showing. રજિસ્ટર બનાવો છો એડલ્ટ વર્કર્સનું, એમાં એનું નામ, નેચર ઓફ વર્ક, એ કયા ગ્રુપને બિલોંગ કરે છે અને કેવું કામ કરવાનું છે એ બધી વસ્તુ લખેલી હોવી જોઈએ. ઓફ ઈચ એન્ડ એવરી એડલ્ટ વર્કર ઇન ધ ફેક્ટરી, બધાય એડલ્ટ વર્કર્સ કામ કરતા હોય બધાનો રેકોર્ડ્સ મેન્ટેન કરવો નેસેસરી છે. The register shall be available to the inspector at all time during the working hours. Registered છે એને અવેલેબલ હોવું રહેશે inspector during all working hours. હવે એક ટોપિક હજુ જોઈ લઈ, that is Factories Act na provisions for the employment of young person and penalties and procedure for workers. A brief માં જ આપણે સ્ટડી કરવાનું છે. So let us see it. એટલે આપણો આ સેક્શન કમ્પ્લીટ થઈ જાય, રાઈટ? ફેક્ટરીઝ એક્ટ કમ્પ્લીટ થઈ જાય. એમ્પ્લોયમેન્ટ ઓફ યંગ પર્સન, એમાં પહેલું કે છે પ્રોવિઝન ઓફ employment of young children, section number 67. No child who has not completed his 14th years are allowed to work in factories. પહેલું શું છે, 14 વર્ષથી નાના બાળકને ફેક્ટરીમાં કામ કરવાની મનાઈ છે. Non-adult workers to carry tokens, section number 68. A child who has completed his 14 years may be allowed to work in factory if 14 વર્ષ પૂરા થઈ ગયા છે, એ કામ કરી શકે છે, કન્ડિશન આપી છે. A certificate of fitness for such a workers is in custody of manager of factory. Manager છે એ સર્ટિફિકેટ ઓફ ફિટનેસ પ્રોવાઈડ કરે છે પર્ટિક્યુલર ચાઇલ્ડનું. તો સેકન્ડ શું કહે છે, such a condition or adolescent carries a token given a reference of such a certificate. હવે કોઈ પણ ટોકન આપે છે કે ભાઈ ના he is ready to work in so places at your premises, તો એવી રીતના તમે એને રાખી શકો છો. હવે સર્ટિફિકેટ ઓફ ફિટનેસ શું છે? Is a certificate issued by the certified surgeon after examining him and assessing him fitness for the work in factory. Examination કરવામાં આવે છે ચાઇલ્ડનું કે ફિટનેસ છે કે નહીં by certified surgeon, right? It is valid for 12 months only. Revocation of certificate by surgeon if child is no longer fit. એટલે ખરીજ કરવામાં આવે છે સર્ટિફિકેટ ઓફ ફિટનેસ અગર સર્ટિફાઈડ સર્જનને એવું લાગે કે ભાઈ આ ચાઇલ્ડ છે ફિટ નથી. ફી પેઝ બાય એમ્પ્લોયર્સ, સર્ટિફિકેટ ઓફ ફિટનેસ માટે એમ્પ્લોયરે ફી પે કરવાની રહેશે. ફીઝ એન્ડ રિવોર્ડ રિન્યુએબલ ફીઝ, બે સર્ટિફાઈડ સર્જનની પૈસા એમ્પ્લોયરે આપવાના રહેશે. ઇફેક્ટ ઓફ સર્ટિફિકેટ ઓફ ફિટનેસ that deemed to be an adult for the purpose of hours of work. નેક્સ્ટ કે છે
વર્કિંગ અવર્સ ફોર યંગ પર્સન સેક્શન 71-72માં કહે છે વર્કિંગ અવર્સ છે એની લિમિટ છે 4.5 કલાક, નોટ ડ્યુરિંગ નાઇટ, રાઈટ, રાતના નહીં. પીરિયડ ઓફ વર્ક લિમિટ છે એ બે શિફ્ટમાં થવો જોઈએ, એટલે અડધું કામ પહેલાં અડધું કામ પછી એવી રીતના એમ. એન્ટાઇટલ ટુ વીકલી હોલિડેઝ, અઠવાડિયામાં એક રજા મળવી જોઈએ. ફિમેલ્સ ટુ વર્ક ઓનલી બિટવીન 6 AM to 7 PM, રાઈટ. ફિક્સેશન ઓફ પીરિયડ ઓફ વર્ક બિફોર હેડ, પહેલાં જ નક્કી કરવાનું કેટલા કલાકની જોબ છે. Register of young person, the manager should maintain register of adult workers showing જેમાં એનું નેમ, નેચર ઓફ વર્ક, ગ્રુપ, બધી વસ્તુ તમારે એમાં મેન્શન કરવાની છે. અને સેમ આગળ આપણે જોયું તો એમ જ રજિસ્ટરને આપણે અવેલેબલ કરો છો, રાઈટ, ટુ ઇન્સ્પેક્ટ ઓલ ધ વર્કિંગ આવર્સ. પછી powers to require medical examination section 73, inspector has the power to direct managers to have medical examination of young person working in case young person working without license the no longer seems to be fit. મેડિકલ એક્ઝામિનેશન બે કેસમાં હોય છે. પહેલાં તો યંગ પર્સન જે વર્ક કરે છે એની પાસે હોવું જોઈએ અપ્રુવલ કે ઇઝ વેરી ફિટ. બટ સેકન્ડ શું કહે છે, દે નો લોંગર સીન્સ ટુ બી ફિટ. કોઈને અચાનક બીમાર થઈ ગયા હોય તો પછી મેડિકલ સર્ટિફિકેટ આપવું પડે કે ભાઈ નાવ હી ઇઝ રેડી ટુ ડુ ધ વર્ક, રાઈટ. પેનલ્ટીઝ અંડર ધ એક્ટ, પહેલી પેનલ્ટી છે જનરલ પેનલ્ટી ફોર ઓફેન્સીસ, એટલે રૂલ્સ બ્રેક કરે ત્યારે જનરલ પેનલ્ટીઝ પે કરવામાં આવે છે. સેક્શન નંબર 92 પ્રમાણે ઇફ ધેર ઇઝ એની contravention of any of the provisions of the act, occupier and manager shall each shall be guilty and punishable with imprisonment for a term up to 2 years and with a fine of rupees up to 1 lakh or both. જનરલ પેનલ્ટીમાં અગર મેનેજર કે ઓક્યુપાયર ને વાકમાં આવે છે અને ગિલ્ટી થાય છે તો એને 2 વર્ષની કાં તો સજા થાય છે, કાં તો 1 લાખ રૂપિયો જુર્માનો ભરવો પડે છે, અને કાં તો બે વસ્તુ થાય છે. ડિપેન્ડ કરે છે કેના ઉપર છે, કેવી સિચ્યુએશન છે. Section number 93 further extends if the contraventions under section 92 continues after conviction. They means manager and occupier shall be punishable with further fine which may extend to rupees 1000 for each day on which the contravention is continued. પછી એવું ને એવું જ હાલત રહે, રાઈટ. પછી એવું જ સિચ્યુએશન રહે મેનેજરનું ને ઓક્યુપાયરનું. તો એવી સિચ્યુએશનમાં જ્યારથી એવું થાય છે ત્યારથી 1000 રૂપિયા પર ડે છે એ ચાર્જીસ એક્સ્ટ્રા પેનલ્ટી તરીકે દેવામાં આવશે. Enhanced penalty after conviction section number 94, if a person convicted to any offense punishable under section number 92 is against guilty in involving contravention of the same provision, he shall be punishable with imprisonment for a term which may extend to 3 years or fine which shall not be less than 1000 or both. If any contravention of provision related to safety has resulted in an accident causing death or serious blindness or injuries, fine shall not be less than 35,000 or rupees 10,000. જેવું હોય છે એ પ્રમાણે ફાઇન દેવું પડશે, રાઈટ. એક્સિડન્ટ કે ડેથ કે કાંઈ પણ થાય તો એ સિચ્યુએશનમાં પણ જે પણ કહેશે એ પ્રમાણે એમને પે કરવું પડશે, રાઈટ. અને બહુ મોટી હાદસો હોય તો 3 વર્ષની સજા પણ થઈ શકે છે અને 1000 રૂપિયા પર ડેમાં તમારે પે કરવા પડે છે. Cognizance of offences section number 105, no court shall take cognizance of any offences under this act except on a complaint or by with the previous sections in writing of an inspector. The complaint shall be filed within the 3 months of the date of which offences comes to the knowledge of the inspector, but it can be 6 months if offence consists of disobeying a written order
મેડ બાય ઇન્સ્પેક્ટર. હવે ઇન્સ્પેક્ટરે કાંઈ પણ વસ્તુ પકડી છે, રાઈટ, ઓફેન્સીસમાં કાંઈ પણ કીધું છે, કમ્પ્લેન્સ કરવાની હોય તો 3 મહિનાની સુધીમાં કરી દેવાની રહેશે. અમુક કેસમાં 6 મંથ્સનો એક્સટેન્શન હોય છે. અપીલ. Section number 107. The manager of the factories or the occupier on whom an order is written by inspector has been served within the 30 days of his notice can appeal against it to prescribed authority. હવે કોઈ પણ ઇન્સ્પેક્ટરે એના ઉપર નોટ લખી છે, રિટર્ન નોટ, તો એનો જવાબ 30 દિવસની અંદર, આપણે નોટિસનો જવાબ 30 દિવસની અંદર આપી દેવાનો, એટલે મહિનાની અંદર. એટલે આગળ ઓક્યુપાયરે રિસ્પોન્સ કરવાનો રહેશે કેટલા ડેઝની અંદર? 30 ડેઝની અંદર. Display of notice. Section number 108. A notice containing abstracts of this act and the rules made there under and also the name and address of the inspectors and certified surgeon. નોટિસમાં ઇન્સ્પેક્ટરનું નામ અને સર્ટિફાઈડ સર્જનનું નામ મેન્શન કરેલું હોય છે. Shall be in English language, right? Understood by the majority of the workers. Convenient place or near main entrance. એ સાઈડ તમારે ડિસ્પ્લે કરવાનું રહેશે જ્યાં બધા લોકો ઇઝીલી વાંચી શકે. Returns. The state government may make rules requiring owner, occupier, manager of the factories to submit returns as may be required. જે પણ files કે જે પણ ડેટા ગવર્મેન્ટ માંગે એ એને દેવા પડશે. ઓક્યુપાયરે, ઓનરે, મેનેજરે, રાઈટ. Powers to make rules and give direction. Section number 112, 113 and 115. 112માં શું કહે છે જોઈએ. The state government may make rules provision for a matter which may be discovered expended in order to give effect to the purpose of the act. કાંઈક અસર થાય એના માટે સેક્શન નંબર 112 અપ્લાય કરવામાં આવે છે. 113. સેન્ટ્રલ ગવર્મેન્ટ મે ઓલ્સો give directions to the state government as to carry out to the execution of provision of the act. હવે અહીંયા સ્ટેટની બદલે કોણ આવે છે? સેન્ટ્રલ ગવર્મેન્ટ આવે છે, રાઈટ. એ ડાયરેક્શન્સ આપે છે. પછી સેક્શન નંબર 115માં શું કહે છે? પ્રોવાઇડ્સ ફોર publication of the rules made under the act is official gazette. ઓફિશિયલ ગેઝેટમાં જે પણ કીધું હશે એ પ્રમાણે કામ થશે, right? Restriction on disclosure of information. Section number 118A. શું કહે છે? Disclosure of information ની વાત કરે છે, restriction ની. Every inspector shall treat as a confidential the sources of complaints through brought to his notice on the breach of any provision of the act. Further, he shall not disclose to the managers or occupier that the inspection is made in pursuance of the receipt of the complaint. રાઈટ, જ્યારે ઇન્સ્પેક્ટર છે એ જોવા જાય છે, રાઈટ, કમ્પ્લેન કોઈ કરી હોય એટલે ઇન્સ્પેક્ટર જાય તો એને સામેવાળા ઓક્યુપાયરને એવું ખ્યાલ ન હોવો જોઈએ કે ભાઈ આ XYZ પર્સનની કમ્પ્લેન કરી છે, એના કારણે અમારી ઓફિસમાં ફેક્ટરીમાં ઇન્સ્પેક્શન્સ કન્ડક્ટ થયું છે, રાઈટ. અને આવી વસ્તુ ઇન્સ્પેક્ટરે પણ ડિસ્ક્લોઝ કરવાની નથી. તો અહીંયા તમારો ફેક્ટરીઝ એટ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ સેશનમાં આપણે નેક્સ્ટ યુનિટ સ્ટાર્ટ કરશું. થેન્ક યુ એન્ડ હેવ નાઇસ ટાઈમ.